આજના સામાજિક વિજ્ઞાનના લેક્ચરમાં તમારા બધાનું સ્વાગત છે. આજે પાઠ 4 ભારતની રાષ્ટ્રીય ચળવળો, એટલે કે ભારતની અંદર અંગ્રેજ શાસન દરમિયાન ક્યાં ક્યાં આંદોલનો થયા તેના વિશે જ સમજવાનું છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠની શરૂઆત કરીએ. સૌથી પહેલાં પ્રસ્તાવના જોઈએ. ભારતના વસવાટ દરમિયાન બ્રિટિશરોએ, એટલે કે અંગ્રેજોએ, ભારતની રાજકીય પરિસ્થિતિથી પરિચિત થયા. અંગ્રેજો ભારતમાં વેપાર કરવા માટે જ આવેલા હતા, પણ વેપાર કરવા જ્યારે આવ્યા ત્યાર પછી ધીમે ધીમે ભારતમાં વસવાટ દરમિયાન તે ભારતની રાજકીય પરિસ્થિતિથી જાણકાર બને છે. ભારતની રાજકીય ખટપટો અને આંતરિક નબળાઈનો લાભ ઉઠાવી બ્રિટિશ ઇસ્ટ ઇન્ડિયા કંપનીએ ઈસવીસન 1757માં બંગાળામાં પગ પેસારો કરી ઈસવીસન 1857ના સંગ્રામ સુધીના 100 વર્ષના શાસન દરમિયાન ભારત પર પોતાનું આધિપત્ય જમાવી દીધું. અંગ્રેજોએ પોતાનું આધિપત્ય જળવાઈ રહે તે માટે દેશમાં મજબૂત વહીવટી માળખાનો ધીરે ધીરે વિકાસ કર્યો. અંગ્રેજોએ સ્થાપેલા વહીવટી માળખા દ્વારા દેશમાં સમાન કાયદા, સમાન વહીવટ અને બ્રિટિશ પ્રણાલિકા અનુસારનું ન્યાયતંત્ર અમલમાં આવ્યું. આમ છતાં ભારતમાં રહેનારા અંગ્રેજોએ ઇંગ્લેન્ડને વધુ લાભ થાય તેવા કાયદા અને વહીવટની સ્થાપના કરી. અંગ્રેજોએ ભારતમાં શાસન કરવાની તો શરૂઆત કરી દીધી, પણ ધીમે ધીમે તેણે વહીવટીતંત્ર ઊભું કર્યું, કાયદા બનાવ્યા અને ન્યાયતંત્ર પણ અમલમાં મૂક્યું. પણ સૌથી વધારે લાભ તેણે પોતાના દેશ ઇંગ્લેન્ડને આપ્યો. અંગ્રેજોએ ભારતના ભોગે ઇંગ્લેન્ડને સમૃદ્ધ બનાવી ભારતનું સૌથી વધુ આર્થિક શોષણ કર્યું. ભારતના ભોગે તેણે પોતાના દેશ ઇંગ્લેન્ડને સમૃદ્ધ બનાવ્યું. સૌથી પહેલો સ્વતંત્ર સંગ્રામ આવશે 1857નો સ્વતંત્ર સંગ્રામ, કે જે તમે ધોરણ 8ની અંદર પણ સમજી ગયા છો. તો ભારતના ઇતિહાસની અંદર ભારતના લોકો એ સૌ પ્રથમ અંગ્રેજો વિરુદ્ધ પહેલો સ્વતંત્ર સંગ્રામ કર્યો હોય તો તે 1857ની સાલનો સ્વતંત્ર સંગ્રામ છે. ભારતમાં 1857નો સ્વતંત્ર સંગ્રામ થવા માટે રાજકીય અસંતોષ, આર્થિક શોષણ, સામાજિક અને ધાર્મિક પરિબળ, લશ્કરી પરિબળ તેમજ તાત્કાલિક પરિબળ, કે જેની અંદર એનફિલ્ડ રાઇફલને લશ્કરમાં દાખલ કરવાની નીતિ જવાબદાર છે. સંગ્રામનો પ્રથમ શહીદ તમને ખબર જ છે, મંગલ પાંડે હતો. આ સંગ્રામની અંદર નાના સાહેબ, તાત્યા ટોપે, રાજા કુંવરસિંહ, રાણી લક્ષ્મીબાઈ, બહાદુર શાહ ઝફર વગેરે સંગ્રામકારીઓએ પણ ભાગ લીધો હતો. 1857નો સંગ્રામ થવા પાછળ ઘણા પરિબળો જવાબદાર હતા. એની અસર પણ ઘણી ઊભી થઈ, જેમાં ભારતમાં કંપની શાસનનો અંત આવ્યો, એટલે કે ભારતમાંથી અંગ્રેજ કંપની શાસન, ઇસ્ટ ઇન્ડિયા કંપનીનો અંત આવી ગયો અને ભારત દેશ બ્રિટિશ તાજના શાસનની શરૂઆત થઈ. એટલે કે આખા ભારતનો વહીવટ હવે ઇંગ્લેન્ડની પાર્લામેન્ટ કરશે. ત્યાર પછી જોઈ વહીવટી, લશ્કરી, સામાજિક, ધાર્મિક નીતિમાં પણ બદલાવ થયો. 1857નો સ્વતંત્ર સંગ્રામ તો નિષ્ફળ થયો, પણ તેની પાછળ ઘણા કારણો પણ જવાબદાર હતા, જેવા કે સ્વતંત્ર સંગ્રામની શરૂઆત વહેલી થઈ ગઈ, કેન્દ્રીય નેતાગીરીનો અભાવ હતો, અપૂરતા અને પછાત શસ્ત્રો હતા, સંગ્રામકારીઓમાં રાષ્ટ્રીય ભાવના કરતાં પોતાના અંગત સ્વાર્થને વધારે પ્રાધાન્ય આપવામાં આવતું હતું, યોગ્ય અને સંગઠિત નેતૃત્વનો પણ અભાવ હતો. આવા બધા કારણોસર 1857નો સ્વતંત્ર સંગ્રામ નિષ્ફળ ગયો. જેનો વધારે અભ્યાસ તો તમે અગાઉના ધોરણમાં, એટલે કે 8મા ધોરણમાં કરી ચૂક્યા છો. ત્યાર પછી જોઈ વિદ્યાર્થી મિત્રો, આપણે બહિષ્કાર અને સ્વદેશી ચળવળ.
અંગ્રેજો વિરુદ્ધ આંદોલનો તો થયા, તો બીજી ચળવળ હતી બહિષ્કાર એટલે કે તિરસ્કાર, અને સ્વદેશી એટલે કે આપણા દેશમાં જે કંઈ ચીજવસ્તુનું ઉત્પાદન થાય છે તેનો જ ઉપયોગ કરવાનો, ઇંગ્લેન્ડથી આવતી ચીજવસ્તુઓનો બહિષ્કાર કરવાનો. ભારતની રાષ્ટ્રીય ચળવળોમાં એક મહત્વનો બનાવ હતો બંગભંગનું આંદોલન, કે જે ઈસવીસન 1905 સાલમાં થયું હતું. આ બંગભંગના આંદોલનની સાથે સાથે બહિષ્કાર અને સ્વદેશી ચળવળની શરૂઆત થઈ. અંગ્રેજોની કૂટનીતિના પરિણામે અંગ્રેજોને એક જ નીતિ અપનાવેલી હતી, ભાગલા પાડો અને રાજ કરો. એ નીતિને લીધે બંગભંગનું આંદોલન થયું અને બહિષ્કાર અને સ્વદેશી ચળવળને વેગ પ્રાપ્ત થયો. બ્રિટિશ શાસન સમયે બંગાળ સૌથી મોટો પ્રાંત હતો, જેમાં આજના પશ્ચિમ બંગાળ, બિહાર અને ઓરિસ્સા રાજ્યનો સમાવેશ થતો હતો, ને ભારતના બીજા પ્રદેશો કરતાં બંગાળ રાષ્ટ્રીય ચેતનાનું કેન્દ્રબિંદુ હતું. રાષ્ટ્રીય ચળવળને વેગ અને વિચાર બંગાળમાંથી જ મળતો. આ ઉપરાંત 1857 સંગ્રામમાં હિન્દુ અને મુસ્લિમ એક સાથે અંગ્રેજો સામે લડ્યા હતા, તેથી હવે અંગ્રેજો કઈ નીતિ અપનાવશે? ભાગલા પાડો અને રાજ કરવાની નીતિ અપનાવી અંગ્રેજોએ ભારતની અંદર કોમવાદને ઉત્તેજન આપ્યું, એટલે કે હિન્દુ અને મુસ્લિમોને અલગ કરવાનો પ્રયત્ન કર્યો. વાઇસરોય કર્ઝન દ્વારા વિશાળ બંગાળ પ્રાંતના વહીવટી કાર્યક્ષમતા લાવવાના બહાના હેઠળ પૂર્વ બંગાળ અને પશ્ચિમ બંગાળ એમ બે ભાગમાં વહેંચવામાં આવે છે. હવે બંગાળ સૌથી મોટો પ્રાંત હતો એટલે આખા પ્રાંતનો વહીવટ નથી થઈ શકતો, એવું કહીને અંગ્રેજ વાઇસરોય કર્ઝને બંગાળના બે ભાગલા પાડ્યા. બંગાળ પ્રાંતના બે ભાગલા પાડે છે, પૂર્વ બંગાળ અને પશ્ચિમ બંગાળ. બંગાળના ભાગલાનો સૌથી વધારે વિરોધ થયો. 16 સપ્ટેમ્બર 1905 રોજ બંગાળ પ્રાંતના ભાગલાનો અમલ કરાયો. તે દિવસ સમગ્ર બંગાળ પ્રાંતમાં રાષ્ટ્રીય શોક દિન તરીકે મનાવવામાં આવ્યો. તે દિવસે તમામ વિદેશી માલના બહિષ્કારનું આંદોલન અને સ્વદેશી માલના ઉપયોગને ઉત્તેજન આપવાનું એલાન પણ થયું. બંગાળી પ્રજા જ માત્ર નહીં, પરંતુ ભારતના અન્ય લોકો પણ એવું માનવા લાગ્યા કે હિન્દમાં રાષ્ટ્રવાદનો જુવાર જોરશોરથી શરૂ થયો છે, એટલે કે દેશભક્તિ, રાષ્ટ્રીય ભાવનાની શરૂઆત થઈ ગઈ છે. તેને રોકવા આ વિભાજન કરાયું છે. તે દિવસે સમગ્ર બંગાળમાં હિન્દુઓ અને મુસ્લિમોએ એકબીજાને હાથે રાખડી બાંધીને સંગઠન શક્તિના અંગ્રેજોને દર્શન કરાવ્યા. આ આંદોલનના મહત્ત્વના 3 લક્ષણો હતા. બંગભંગ આંદોલન પાછળ 3 મુખ્ય તેના લક્ષણ હતા. એક તો સ્વદેશી અપનાવવું, બીજું વિદેશી માલનો બહિષ્કાર કરવો, અને ત્રીજું આવશે રાષ્ટ્રીય શિક્ષણ, એટલે કે આપણા દેશની આપણી માતૃભાષામાં કે આપણું હિન્દી શિક્ષણને અપનાવવું, અંગ્રેજી શિક્ષણનો તિરસ્કાર કરવો. સ્વદેશી આંદોલનથી ભારતને ખૂબ લાભ થયો, જ્યારે વિદેશી માલના બહિષ્કારને પરિણામે ઇંગ્લેન્ડના વેપારને મોટો ફટકો પડ્યો, એટલે કે મોટું નુકસાન થયું. માન્ચેસ્ટરથી આવતું કાપડ બંધ થઈ ગયું. ઇંગ્લેન્ડથી આયાત થતા ખાંડ, બૂટ, સિગારેટ, તમાકુ આ બધું ઇંગ્લેન્ડથી ભારતમાં આવતું, તો એ બધાની આયાત પણ ઘટી અને ભારતમાં બનેલા કાપડનું વેચાણ પણ વધ્યું. સ્વદેશી માલ બનાવવાના કારખાનાની ભારતમાં શરૂઆત થઈ. બંગાળ ઉપરાંત હિન્દના અન્ય પ્રદેશો જેવા કે પંજાબ, ઉત્તરપ્રદેશ, મધ્યપ્રદેશ, મુંબઈ, મદ્રાસ વગેરે પ્રાંતોમાં પણ આ બધા લડતની શરૂઆત થઈ. ગુજરાતમાં પણ સ્વદેશીની લડતનો પડઘો પડ્યો. આનો પડઘો બ્રિટિશ પાર્લામેન્ટમાં પણ પડ્યો અને પાર્લામેન્ટે, એટલે કે ઇંગ્લેન્ડની પાર્લામેન્ટે પુનઃવિચારણા કરીને માત્ર 6 વર્ષ બાદ, એટલે કે 1911 સાલમાં
બંગાળના ભાગલાને રદ કરવા પડ્યા. હિન્દવાસીઓ આ એક યાદગાર વિજય હતો, સંગઠન શક્તિનો પણ વિજય હતો, અંગ્રેજ શાસન વિરુદ્ધ જાગૃત થયેલી નવી ચેતનાનો આ એક નોંધપાત્ર વિજય હતો. આપણે જોઈએ મુસ્લિમ લીગની સ્થાપના. 1906 સાલની અંદર મુસ્લિમ લીગની સ્થાપના થાય છે. અંગ્રેજોની એક જ નીતિ હતી, ભાગલા પાડો અને રાજ કરો. 1857ના સ્વતંત્ર સંગ્રામમાં હિન્દુ અને મુસ્લિમો એક થઈને અંગ્રેજો વિરુદ્ધ લડ્યા હતા, માટે અંગ્રેજો હવે હિન્દુ અને મુસ્લિમોની એકતાને તોડી નાખશે તે માટે તેણે મુસ્લિમ લીગની સ્થાપના પણ કરાવી. તો અંગ્રેજો ભાગલા પાડો અને રાજકારણની નીતિ અપનાવી હિન્દુ મુસ્લિમ વચ્ચે વૈમનસ્ય એટલે કે ભેદભાવ ઊભા કરવા માગતા હતા. તે સમયના વાઇસરોય લોર્ડ મિન્ટો અને હિન્દી વજીર મોલેએ સાથે થઈને હિન્દના રાષ્ટ્રવાદને કચડી નાખવાની એક યોજના બનાવી. રાષ્ટ્રીય લડતની તાકાત વધી ગઈ ત્યારે અંગ્રેજોએ ઉપલા વર્ગના મુસ્લિમોની તરફદારી કરવાની શરૂઆત કરી. અલગ મતાધિકાર અને અલગ મતદાર મંડળોની માંગણી કરવા, એક મુસ્લિમ સંગઠનની રચના કરવા, મુસ્લિમોના એક જૂથને સમજાવવામાં અંગ્રેજો સફળ રહ્યા. પરિણામે મુસ્લિમ લીગની સ્થાપના થઈ. આ સંસ્થાની સ્થાપનામાં મુસ્લિમોના ધાર્મિક વડા આગા ખાન, ઢાકાના નવાબ સલીમુલ્લા ખાન, વાઇસરોય મિન્ટો અને તેના ખાનગી મંત્રી ડનલોક સ્મિથે મહત્વની ભૂમિકા ભજવી હતી. મુસ્લિમો કોંગ્રેસના વાર્ષિક અધિવેશનમાં હાજર ન રહે તે માટે કોંગ્રેસના અધિવેશનના દિવસે જ મુસ્લિમ લીગનું વાર્ષિક અધિવેશન ગોઠવવામાં આવ્યું. આમ અલગ પ્રતિનિધિત્વની માંગણી મુસ્લિમોની ન હતી, પરંતુ અંગ્રેજોની નીતિની જ એક ઉપજ હતી કે નીપજ હતી. મિન્ટોએ જ મુસ્લિમોને સહયોગી બનવાની નીતિની શરૂઆત કરી. તેથી મિન્ટોને કેટલાક લેખકો મુસ્લિમ કોમવાદના પિતા કહે છે. ભારતમાં મુસ્લિમ કોમવાદના પિતા તરીકે લેખકો કોને ઓળખાવે છે? લોર્ડ મિન્ટોને. એક ઇતિહાસકાર તો ત્યાં સુધી લખે છે કે પાકિસ્તાનના સાચા સર્જક મોહમ્મદ અલી ઝીણા કે રહીમતુલ્લા નથી, પરંતુ લોર્ડ મિન્ટો જ હતા. કેમ કે લોર્ડ મિન્ટો દ્વારા જ મુસ્લિમ લીગની સ્થાપના કરવામાં આવી, હિન્દુ અને મુસ્લિમોને અલગ કરવામાં આવ્યા. ત્યારથી જ હિન્દુ મુસ્લિમ સંઘર્ષ વધ્યો અને છેવટે હિન્દના એટલે કે હિન્દુસ્તાનના ભાગલા પણ પડ્યા. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ ઉગ્ર ક્રાંતિકારી ચળવળનો ઉદ્ભવ અને વિકાસ. ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની શરૂઆત વાસુદેવ બળવંત ફડકેએ કરી છે. દામોદર ચાફેકર તથા બાલકૃષ્ણ ચાફેકર બંધુ એટલે કે બંને ભાઈઓ, તેના સિવાય વીર સાવરકર, બારીન્દ્રનાથ ઘોષ, ખુદીરામ બોઝ, પ્રફુલ્લ ચાકી, રામપ્રસાદ બિસ્મિલ, અશફાક ઉલ્લા ખાં, ચંદ્રશેખર આઝાદ, ભગતસિંહ, શિવરામ રાજગુરુ, સુખદેવ, બટુકેશ્વર દત્ત, રોશનસિંહ, આ બધા ક્રાંતિકારીઓ છે. આ ક્રાંતિકારીઓ વિશે તમે ભણી જ ગયા છો. તો આ બધા ક્રાંતિકારીઓએ રાષ્ટ્રવાદની એટલે કે દેશભક્તિની જ્યોતને જલતી રાખી. શસ્ત્રો બનાવવાથી માંડીને તેનો ઉપયોગ સુધીની તાલીમ પામેલા યુવાનોએ અંગ્રેજ સરકારની ઊંઘ હરામ કરી નાખી. ઉગ્ર ક્રાંતિકારી ચળવળો હિન્દમાં ઉદ્ભવી અને દેશ વિદેશમાં પણ પ્રસરી. તેની પૂર્વ ભૂમિકામાં બંગાળના ભાગલા રદ કરવામાં ચાલેલું આંદોલન, સુરતના કોંગ્રેસ અધિવેશનમાં પડેલા જહાલ અને મવાલ એમ બે ભાગલા અને કોંગ્રેસની માત્ર ઠરાવો, વિનંતીઓ અને આજીજી કરવાની પદ્ધતિનો પ્રબળ વિરોધ જેવા સંજોગો પડેલા છે. લાલ બાલ પાલની ત્રિપુટીઓ જહાલવાદી નીતિ અપનાવી હતી. હિન્દ યુવા કાર્યક્રમમાં નવું ચૈતન્ય રેડ્યું,
હિન્દી રાષ્ટ્રીય કોંગ્રેસની ઢીલી પહોંચી નીતિને એક જબરદસ્ત નવો જ વળાંક આપ્યો. ને ફોટોગ્રાફની અંદર તમે જોઈ શકો છો ભારતના જાણીતા ક્રાંતિકારીઓ ખુદીરામ બોઝ છે, રામપ્રસાદ બિસ્મિલ છે, અશફાક ઉલ્લા ખાં છે અને ચંદ્રશેખર આઝાદ. તેના સિવાય ભગતસિંહ, શિવરામ, રાજગુરુ, સુખદેવ અને રોશનસિંહ આ બધા ભારતના ક્રાંતિકારીઓ હતા. લોકમાન્ય બાલ ગંગાધર તિલક, તેણે તો ઉગ્ર ભાષામાં એવું જાહેર કરી દીધું હતું કે સ્વરાજ્ય મારો જન્મસિદ્ધ હક છે અને તેને હું લઈને જંપીશ, જે આઝાદીના ક્રાંતિકારી લડવૈયાઓનો મંત્ર બની ગયો હતો. ત્યારે ભારતના નવયુવાનોના એક વર્ગે વિદેશી શાસનની ગુલામીમાંથી આઝાદી મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા. ઉગ્ર ક્રાંતિકારી લડતના લડવૈયા માતૃભૂમિની સ્વતંત્રતા માટે હસ્તે મુખે બલિદાનો આપવા માટે પણ તત્પર, એટલે કે તૈયાર હતા. તેઓ પ્રાણ આપી શકતા અને આઝાદીની પ્રાપ્તિ માટે બીજાનો પ્રાણ પણ લઈ શકતા હતા. ભારતમાં મહારાષ્ટ્ર, બંગાળ, પંજાબ, બિહાર, ઓરિસ્સા, ગુજરાત, રાજસ્થાન આ દરેક રાજ્યની અંદર ક્રાંતિકારી પ્રવૃત્તિઓની શરૂઆત થઈ ગઈ. આ પ્રવૃત્તિઓમાં મિત્રમેલા સોસાયટી, અભિનવ ભારત સમાજ, અનુશીલન સમિતિ, અંજુમાને મહિલાને વતન, ઇન્ડિયન પેટ્રિયોટ્સ એસોસિએશન વગેરે સંસ્થા સ્થાપીને ક્રાંતિકારી પ્રવૃત્તિઓને ભારે વેગ આપ્યો. પ્રથમ તબક્કામાં સંધ્યા, યુગાંતર, નવશક્તિ, વંદે માતરમ, કેસરી, મરાઠા આવા વર્તમાનપત્રો અને સામાયિકોએ પણ પ્રજાની અંદર જાગૃતિ લાવી. અલીપુર હત્યાકાંડમાં 34 જેટલા ક્રાંતિકારીઓ પર કેસ ચલાવાયો. હાવડા હત્યાકાંડ, ઢાકા હત્યાકાંડ આવા હત્યાકાંડ પાછળ ઘણા ક્રાંતિકારીઓની ધરપકડ કરવામાં આવી. દિલ્હીમાં વાઇસરોય હાર્ડિસ પર બોમ્બ ફેંકી તેની હત્યા કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. 13 નવેમ્બર 1909 રોજ અમદાવાદમાં રાયપુર દરવાજા બહાર વાઇસરોય મિન્ટો ઉપર બોમ્બ નાખવાનો પણ પ્રયત્ન કરવામાં